ફરીથી ઓકે. આજે બુધવાર છે, ચૈત્ર નવરાત્રિનો શુભ દિવસ છે અને આજે અમે અનુષ્ઠાન કર્યું છે તો 9 દિવસ સુધી ચાલશે. શોભનાએ 12 ગાયત્રી ચાલીસાનું એ રીતનું અનુષ્ઠાન લીધું છે હાથમાં, તો એ પણ એનું કરશે અને હું રોજની 27 માળા મારે કરવાની થશે. આ પ્રમાણે આજથી અમારું ચાલુ થાય છે. તો આની અંદર અમને એક વધારે મજા શું આવી કે ગીંગણીથી જે ગાયત્રી માતાની આરતીનું જે રેકોર્ડિંગ કરેલું હતું એ અમે અહીંયા આગળ રાખ્યું છે અને એની અમે અહીંયા આરતી ઉતારી છે. એટલે આજે અમારા ઘરની અંદર ગીંગણી મંદિરનો પ્રવેશ થઈ ગયો છે અને આ 9 દિવસ આરતી થવાની છે અહીંયા રોજ. તો આ એક શુભ અવસર કહેવાય અમારા માટે અને બહુ સરસ રીતના કામ ચાલે છે એ પ્રમાણે. બીજું અહીંયા આગળ અત્યારે એટલું બધું પરિસ્થિતિ ખરાબ છે અહીંયાની કે અત્યારે કોઈ ઘરે આવતું જ નથી અને અમે કોઈને ત્યાં જતા નથી. એટલે એવું શાંતિનો દિવસો છે કે આ કામ કરવા માટે બેસ્ટમાં બેસ્ટ પીરિયડ છે. તો આ અમને બહુ આનંદ આવશે આની અંદર, કારણ કે આખો દિવસ કંઈ બીજે ક્યાંય જવાનું તો છે જ નહીં. આ જ કામ અમારે કરવાનું છે. એટલે એને લઈને અમારું કામ બહુ સરસ રીતના પતશે અને અમને આશા છે કે આ અમારું અનુષ્ઠાન સરસ રીતના પરિપૂર્ણ થાય અને એ જ પ્રમાણે શોભનાનું પણ છે ગાયત્રી ચાલીસાનું અનુષ્ઠાન એ પણ પરિપૂર્ણ થાય. તો આ રીતના છે. તો અમે અનિલને ખાસ ભલામણ કરીએ છીએ કે આ તે જે મોકલી હતી આરતીનું બધું, તો અમે એનો યુઝ કરીએ છીએ અને આ તારે મોકલવું હોય તો મોકલજો બારોટજીને. હજી અમે બીજી વસ્તુઓ જે છે યજ્ઞ બધું એ અમે પછી યુઝ કરવાના છીએ, પણ અત્યારે જે અમે યુઝ કર્યું છે એનો આ તને મોકલો છે વિડીયો. ઓકે, થેન્ક યુ.